નમસ્કાર શિક્ષક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ શેખ સંજયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલ પર નવા હોવ તો સૌથી પહેલા આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમારે સુધી પહોંચતી રહે. આ ચેનલમાં તમને ધોરણ 6 થી 8 સુધીના ગણિત અને વિજ્ઞાનનો વિડીયો છે એ તમને મળતા રહેશે. જો તમે 6 થી ધોરણ 8 ના વર્ગ શિક્ષક હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને નોટિફિકેશન વખતે તમે વિડીયો જોઈને તમારા વિદ્યાર્થીઓ સુધી શેર કરી શકો. 6 થી 8 નું ગણિત છે એ તમને સ્વાધ્યાયની સમજૂતી સહિત સરળ રીતે છે એ આ ચેનલમાં તમને સમજાવવામાં આવશે. તો સૌથી પહેલા આજે આપણે છે એ નિષ્ઠા તાલીમમાં છે એમાં મોડ્યુલ 1 એના સ્વાધ્યાય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલા આપણને એવો પ્રશ્ન થાય કે આ સ્વાધ્યાય કાર્યમાં છે એ આપે શું લખવાનું છે. તો કે આ સ્વાધ્યાય કાર્યમાં આપે શીખેલ મોડ્યુલનો વર્ગખંડમાં કેવી રીતે ઉપયોગ કરશો તેના વિશે લખવાનું છે. નિષ્ઠા તાલીમના સ્વાધ્યાય કાર્યમાં શું લખવું, આ માહિતી પ્રમાણે એક છે એ ફોટો એવો હતો કે તાલીમમાંથી તમે શું શીખ્યા એટલે કે અહેવાલ લખવાનો છે, અને વર્ગખંડમાં તમે તેનો ઉપયોગ છે એ કેવી રીતે કરશો તે ખાસ લખવાનું રહેશે તેવું સ્વાધ્યાય કાર્યમાં છે એ તમારે લખવાનું. તો શિક્ષક મિત્રો, અહીંયા છે એ સૌ પ્રથમ તો છે એ મેં મારી રીતે છે એ તૈયાર કરેલું છે, તેનો તમે સંદર્ભ તરીકે ઉપયોગ કરીને સ્વાધ્યાય કાર્ય કરી શકો છો. માહિતી અનુસાર એવું જાણવા મળ્યું કે મોડ્યુલ થી તમને શું ફાયદો થયો અને વર્ગખંડમાં તેનો ઉપયોગ કેવી રીતે કરશો તેના વિશેના તમારા અનુભવો લખવાના છે. તેના વિશે વાત કરીએ નિષ્ઠા તાલીમ વિશે, તો ત્યાં છે તમને કુલ 18 મોડ્યુલ છે, એ તમને છે એ 18 મોડ્યુલ છે એ તમારે સમજવાના છે, અને તેના દરેકના તમારે છે એ પ્રમાણપત્ર પણ મેળવવાના છે. અત્યારે તમને 10 તારીખ સુધીમાં છે એ 3 મોડ્યુલ પૂર્ણ કરવાના છે અને તેના સ્વાધ્યાય કાર્ય કરવાના છે. સૌથી પહેલું મોડ્યુલ છે અભ્યાસક્રમ અને સમાવેશી વર્ગખંડો, તો આજે આપણે એના સ્વાધ્યાય વિશે છે એ વાત કરવાના છીએ. તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેમાં તમને છે એ અગાઉના છે એ સ્વાધ્યાય કાર્ય પણ તમને મળી રહેશે. બીજું મોડ્યુલ છે વ્યક્તિગત અને સામાજિક ગુણોનો વિકાસ અને સલામત તેમજ સ્વસ્થ શાળા વાતાવરણનું નિર્માણ, અને ત્રીજું મોડ્યુલ છે શાળાઓમાં આરોગ્ય અને સુખાકારી. આ જે 3 મોડ્યુલ છે એ તમારે 10 તારીખ સુધીમાં પૂર્ણ કરી અને એના સર્ટિફિકેટ મેળવવાના છે, અને તેનું સ્વાધ્યાય કાર્ય તમારે છે એ કરવાનું છે. તો આપણે છે એ સ્વાધ્યાય કાર્યમાં શું લખી શકીએ તેનો આપણે સંદર્ભ તરીકે ઉપયોગ કરીએ. મિત્રો, આજે આપણે નિષ્ઠા તાલીમનું પ્રથમ મોડ્યુલ છે અભ્યાસક્રમ અને સમાવેશી વર્ગખંડો એના વિશે વાત કરીએ. તો સૌથી પહેલા એનો ઉદ્દેશ શું છે, તો કે આ મોડ્યુલનો ઉદ્દેશ છે એ આપણા જેવા શિક્ષકો અને પ્રશિક્ષકોને વર્ગમાં વિવિધતાઓ છે તે સમજવા તથા સમજાવવામાં મદદ કરવાનો, અને શિક્ષણ શાસ્ત્ર છે એનો એના માટે વિચાર કરવાનો છે, અને વિશેષ જરૂરિયાત વાળા બાળકોને નિયમિત વર્ગખંડમાં દાખલ કરવા માટે શિક્ષકોની હાલની કુશળતામાં વૃદ્ધિ કરવી. તો એના છે હવે આ મોડ્યુલનો છે એ આપણે શિક્ષક તરીકે શું શીખ્યા એના વિશે લખવું હોય, તો આ મોડ્યુલમાંથી શિક્ષક તરીકે આપણે શું શીખ્યા, તો કે આ મોડ્યુલમાંથી અભ્યાસક્રમને વ્યવહારિક અને બાળકો માટે વધુ રસપ્રદ કેવી રીતે બનાવવો અને સરળ કેવી રીતે બનાવવો તે છે એ આ મોડ્યુલમાંથી આપણને શીખવા મળે છે. બીજી વાત કરીએ તો વર્ગખંડમાં રહેલી ભિન્નતાને આપણે સમજી શકીએ છીએ. આપણા વર્ગખંડમાં આવતા બાળકો છે એ ભિન્ન ભિન્ન બેકગ્રાઉન્ડમાંથી આવતા હોય છે. આપણી પાસે એવા બાળકો છે કે જે કદાચ બીજા જેવા ન પણ લાગે, અને એવા સમુદાયના બાળકો છે કે જેમને તેમના બાળકોને ક્યારે શાળાએ મોકલ્યા નથી. નિયમિત વર્ગખંડમાં છે એ આ વિવિધતાનો ઉકેલ કેવી રીતે લાવવો, અને આપણા બાળકોની શિક્ષણની વિવિધ જરૂરિયાતોને કેવી રીતે હલ કરવી તેના પર આ તાલીમ છે એ વધારે ધ્યાન છે એ કેન્દ્રિત કરે છે. ત્યારબાદ છે આપણે દરેક બાળકના વર્ગના હોવાના અધિકારને સાકાર કરવામાં મદદ કરવી પડશે. તમારે અને મારે આ વિવિધતાને માન આપીને બાળકોને ભણાવવાના છે. આપણે આવા બાળકોને ધ્યાનથી આવકારવાની જરૂર છે.
ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો આ તાલીમમાંથી આપણે એવું પણ શીખવા મળ્યું કે આ બાળકથી આ કામ નહીં થાય એવા ખ્યાલથી આપણે દૂર રહેવાનું છે અને એવું ન બનવું જોઈએ કે એક બાળક છે એ ખૂણામાં બેસી રહે અને અન્ય બાળકો તેની મજાક કરતા હોય તે બાળક જે એકલું બેઠું છે તેને અન્ય બાળકો સાથે લાવવાનું છે અને તેને પણ ખુશ અને સામાન્ય બાળક છે એ આપણે બનાવવાનું છે। તો સમાવેશી શિક્ષણનો વર્ગખંડમાં ઉપયોગ તમે કઈ રીતે કરી શકો અથવા તો કઈ રીતે કરશો? તો જો કોઈ અધ્યેતા આપણે શીખવીએ તેમ ન શીખી શકતો હોય તો શીખવનારે શીખવાની રીતો શીખવી જોઈએ। એટલે આપણે કોઈ વિદ્યાર્થીને સમજાવતા હોય તો જો એ ન સમજી શકે તો આપણે એને સમજાવવાની રીત છે એ બદલવી જોઈએ। એટલે કે આપણું વલણ છે એ હકારાત્મક બને તે ખૂબ જ જરૂરી છે। દરેક બાળકમાં રહેલા ગુણોની કદર કરવી જોઈએ। આપણે વર્ગખંડમાં સામાજિક અને સાંસ્કૃતિક વિભિન્નતાનો સ્વીકાર કરવો જોઈએ। વર્ગખંડમાં ભેદભાવ, શારીરિક સજા, દુરુપયોગ અથવા ત્રાસ અને ગુંડાગીરીનો સામનો કરવાનો ભય છે એ વિદ્યાર્થીને ન હોવો જોઈએ। શિક્ષકોએ તેમના શીખવવાના કાર્યો અને શિક્ષણ શાસ્ત્રની પદ્ધતિઓને એવી રીતે અપનાવવી જરૂરી છે કે જેથી બધા બાળકો શિક્ષણની પ્રક્રિયામાં ભાગ લઈ શકે। વર્ગખંડમાં બાળકોને નિયમિત રીતે પ્રતિપોષણ આપવું જોઈએ। આપણે આપણા કૌશલ્યનો વિશેષ ઉપયોગ વર્ગખંડમાં કરવો જોઈએ। આપણે સારા શિક્ષકમાંથી વધુ સારા, આનંદદાયી અને વિનમ્ર શિક્ષક બનવાનું છે। જે ક્ષણ બાળકોને આનંદ ભરી, સાલસ અને પ્રેમ ભરી હશે તે સમયે સમાવેશી શિક્ષણ છે એ સાર્થક થશે। પરસ્પર સંવાદો કરી તમારે સમસ્યાઓના વ્યવહારુ અને ઉત્તમ વિકલ્પ શોધી કાઢો આપણા બાળકોની જરૂરિયાતોને પહોંચી વાળવાના માર્ગો છે એ નક્કી કરવાના છે। તો શિક્ષક મિત્રો અહીંયા છે આ મોડ્યુલ 1 નું સ્વાધ્યાય પત્ર છે એ આપણે છે સ્વાધ્યાય કાર્ય છે એ અહીંયા પૂર્ણ થાય છે। તો જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો જેથી કરીને અગાઉના જે આગળના છે સ્વાધ્યાય કાર્ય છે એ આ જ ચેનલ પર છે એ અપલોડ થશે। આભાર।